નમસ્કાર મિત્રો, આજે આપણે 11મા ધોરણના અર્થશાસ્ત્ર વિષયમાં પ્રથમ પાઠ છે તેની વાત કરવાના છીએ. તેની અંદર આપેલું છે આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. હવે મિત્રો, આ જ મુદ્દો છે એ 12મા ધોરણના ઇકોનોમિક્સમાં પણ આપેલો છે. એટલા માટે જો એક વખત આને બરોબર સમજી લેવામાં આવે તો 12મા ધોરણમાં વધારે કંઈ સમજવાની જરૂર રહેતી નથી. આ બેઠો મુદ્દો છે એ રિપીટ થાય છે. તો ચાલો મિત્રો આની શરૂઆત કરીએ. તો જ્યારે મિત્રો રજૂઆત કરવાની હોય, કોઈ ફલિતાર્થ હોય, સંશોધન હોય કે સિદ્ધાંત હોય, એ બધાનો આધાર છે એ શેના ઉપર રહેલો છે? તો મિત્રો આ બધી બાબતોનો આધાર છે એ આંકડાકીય માહિતી છે એના ઉપર રહેલો છે. અને આ જ આંકડાકીય માહિતી છે તેના ઉપરથી આકૃતિ કે આલેખ છે તે દોરવામાં આવે છે. જો આંકડાઓ જ ન હોય તો મિત્રો આકૃતિ કે આલેખ છે તે દોરી શકાતું નથી. ત્યારબાદ જોઈએ, આંકડામાં પ્રાપ્ત વિગતોને આલેખ કે આકૃતિમાં રજૂ કરવામાં આવે તો એ યોગ્ય ગણાય છે, આકર્ષક દેખાય છે. આપણને જો આંકડાનો કોષ્ટક આપેલો હોય તો એના કરતા આપણે આકૃતિને જોવાનું વધારે પસંદ કરીએ છીએ, કારણ કે આકૃતિ આકર્ષક લાગે છે, આલેખ છે તે આકર્ષક લાગે છે. મિત્રો, પહેલી બાબત શું ધ્યાનમાં રાખશું? જ્યારે કોઈ પણ આંકડાકીય માહિતી આપણને આપી છે તે આંકડાકીય માહિતી ઉપરથી આપણે આકૃતિ કે આલેખ દોરશું ત્યારે પહેલી વાત એ ધ્યાનમાં રાખશું કે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન. ચાલો, વિશ્વસનીય એટલે શું? તો જેના ઉપર વિશ્વાસ રાખી શકાય તેને વિશ્વસનીય કહેવાય. પ્રાપ્તિ સ્થાન એટલે શું? તો જ્યાંથી મળે છે તે સ્થાન. બરોબર, કોઈ પણ આંકડા છે તે ક્યાંથી લેવા જોઈએ? તો વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન પાસેથી લેવા જોઈએ. મિત્રો, અહીંયા આપેલું છે કે રાષ્ટ્રીય સર્વે. આપણો દેશ છે એમાં ઘણા બધા સર્વે થાય છે, વસ્તી ગણતરી થાય છે, ગરીબીની ગણતરી થાય છે. તો જે રાષ્ટ્રીય સર્વે છે તેને ધ્યાનમાં લેવાની બાબત છે. હવે અત્યારે શું છે કે ઇન્ટરનેટ છે એ ઘણું મોટું પ્લેટફોર્મ છે. કોઈ પણ વ્યક્તિ પોતાની માહિતી છે એ અપલોડ કરી શકે. હવે અમુક વ્યક્તિઓ છે એ ખોટી માહિતી પણ અપલોડ કરે છે અને સાચી માહિતી પણ અપલોડ કરે છે. ત્યારે આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું કે જે કઈ માહિતી આપણે મેળવીએ તે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન પાસેથી લેવાની છે, એટલે કે એ માહિતી ખોટી ન હોય. ત્યારબાદ વિશ્વ બેંકનો રિપોર્ટ. આખી દુનિયા મિત્રો વિશ્વ બેંક ઉપર વિશ્વાસ કરે છે, તો સ્વાભાવિક છે તેના આંકડાઓ ક્યારેય ખોટા ન હોય. તો ત્યાંથી માહિતી મેળવી શકાય. અથવા કેન્દ્ર સરકારની વિવિધ સંસ્થાઓ છે, કમિટી છે, એ જે કોઈ પોતાના આંકડાઓ વેબસાઇટ પર મૂકે તો એ આંકડાઓ લઈ શકાય. હવે મારે 2011માં કેટલી વસ્તી હતી એના વિશે અભ્યાસ કરવો હોય તો મિત્રો આપણું જે રાષ્ટ્ર છે, દેશની જે વેબસાઇટ છે તેના ઉપર જવાનું હોય, નહીં કે બીજા સોર્સિસમાં લેવાનું. જો બીજા સોર્સિસમાંથી માહિતી હું લઈશ તો કદાચ બને કે માહિતી ખોટી પણ હોય. આગળ વાત કરીએ મિત્રો, બીજું છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ. પહેલી બાબત કઈ ધ્યાનમાં રાખવાની કે આંકડો છે, આંકડાઓ તે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાનેથી મેળવવાના છે. બીજી બાબત છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ. મિત્રો, જ્યારે પણ આપણે આકૃતિ દોરીએ, આલેખ દોરીએ ત્યારે બે ચલ હોય, એક સ્વતંત્ર ચલ અને બીજો પરતંત્ર ચલ. અમુક આકૃતિઓ છે એમાં એક બે થી વધારે ચલ પણ હોય છે, દર્શાવવામાં આવેલા હોય છે. પણ અહીંયા આપણે જોઈએ કે બે ચલ વચ્ચેનો સંબંધ છે એ આકૃતિ કે આલેખમાં રજૂ થાય છે. ચાલો મિત્રો, અહીંયા કિંમત આપેલી હોય અને અહીંયા એકમ આપેલી છે, માંગના એકમો આપેલા છે. તો આપણે જોઈ શકાય કે જ્યારે 20 રૂપિયા કિંમત હોય ત્યારે માંગ કેટલી થાય છે? 20 એકમની થાય છે, જે આ બિંદુ દ્વારા દર્શાવી શકાય છે. તો જોયું, અહીંયા બે ચલ છે મિત્રો. પહેલો ચલ છે કિંમત અને બીજો ચલ છે માંગ. તો આ બે ચલ વચ્ચે જ્યારે કાર્યકારણનો સંબંધ દર્શાવવો હોય ત્યારે મિત્રો આકૃતિનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ સ્વતંત્ર ચલ છે એ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે અને પરતંત્ર ચલ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે છે? આ પ્રશ્ન છે એ પૂછાઈ ગયો છે. તો સ્વતંત્ર ચલ છે એ આડી ધરી ઉપર, આડી ધરી એટલે કઈ ધરી? તો આ એક્સ ધરી. તો સ્વતંત્ર ચલ છે એ આડી ધરી ઉપર દર્શાવવામાં આવે. આડી ધરી ઉપર કેવા ચલ દર્શાવવામાં આવે? તો સ્વતંત્ર ચલ છે એમાં દેશ અને વર્ષનો સમાવેશ થાય. દેશ મિત્રો અને વર્ષ, જો કે આમાં કઈ ફેરફાર થવાનો નથી. સ્વતંત્ર એટલે શું? કે જે ચલ ઉપર બીજા કોઈ પરિબળોની અસર ન થાય તેને સ્વતંત્ર ચલ કહેવાય. દાખલા તરીકે કોઈ દેશ છે, આપણો ભારત દેશ, તો 2022માં ભારત જ રહેવાનું છે, 2023-24માં ભારત જ રહેવાનું છે.
એમાં કોઈ પરિવર્તન થવાનું નથી, એમાં કોઈ છેડછાડ થવાની નથી. જ્યારે વર્ષની વાત કરીએ મિત્રો તો વર્ષ પણ કન્ટિન્યુ આવશે. 2011 પછી 2012, 2013, 2014 તો એ કન્ટિન્યુ છે, એના ઉપર કોઈ જ અસર થવાની નથી. ઉત્પાદન થવું હોય તો થાય, વરસાદ પડવો હોય તો પડે, માણસો જીવે મરે, પણ મિત્રો સાલ છે એ કન્ટિન્યુ આવવાનું. 2021 પછી 2022 જ આવશે, નહીં કે 2019 આવે. તો એના ઉપર કોઈની અસર થવાની નથી. એટલા માટે વર્ષ છે એ કેવો ચલ છે? સ્વતંત્ર ચલ, કોઈના પણ બંધનમાં એ હોતો નથી. હવે વાત આવી પરતંત્ર ચલ. પરતંત્ર ચલ કઈ ધરી ઉપર દર્શાવવામાં આવે? તો સ્વાભાવિક છે, સ્વતંત્ર જો આડી ધરી ઉપર હોય તો પરતંત્ર કઈ ધરી ઉપર હોય? ઊભી ધરી. ઊભી ધરી એટલે આ વાય ધરી. હવે વાય ધરી ઉપર કેવા ચલ દર્શાવવામાં આવે? તો મિત્રો પરતંત્ર ચલ દર્શાવવામાં આવશે. આ પરતંત્ર એટલે શું? જે બીજા ઉપર આધાર રાખે તેને પરતંત્ર કહેવાય. દાખલા તરીકે વસ્તી. હવે વર્ષ છે એની વાત કરી, 2021 પછી 2022 જ આવે નક્કી છે, પણ વસ્તી નક્કી છે? ના, વસ્તી નક્કી છે એવું કહી શકાય નહીં. આ વસ્તી છે, આવક છે, ઉત્પાદન છે એ અમુક વર્ષે વધે છે, અમુક વર્ષ ઘટે છે, અમુક વર્ષ સ્થિર રહે છે. તો એનું કાંઈ નક્કી ન હોય. શા માટે? વસ્તી, આવક કે ઉત્પાદનનું કોઈ ચોક્કસ સ્થાન હોતું નથી, કારણ કે બીજા ઉપર આધાર રાખે છે. એટલા જ માટે આપણે શું કીધું? એને પરતંત્ર ચલ કીધા. તો આ બધા જ પરતંત્ર ચલ કે જેમાં ફેરફાર થતા હોય, જે નિશ્ચિત ન હોય, તે બધા જ ચલ વાય ધરી ઉપર એટલે કે ઊભી ધરી ઉપર દર્શાવવામાં આવે છે. ઓકે, એક્સ ધરી, વાય ધરી. એક્સ એટલે આડી ધરી, વાય એટલે ઊભી ધરી. ઓકે, માંગના નિયમમાં, માંગનો નિયમ છે, આ માંગના નિયમનું ઉદાહરણ છે. તો એમાં કિંમત છે એને વાય ધરી ઉપર દર્શાવેલી છે અને માંગ છે તે એક્સ ધરી ઉપર દર્શાવવામાં આવેલી છે. તેના પછી વાત કરીએ સ્કેલ માપની પસંદગી કરવી. તમે જ્યારે પણ આકૃતિ કે આલેખ દોરશો ત્યારે મિત્રો સ્કેલ માપની પસંદગી કરવી પડશે. હવે આપણને ખબર છે કે અહીંયા 80 સુધી આપેલા છે, માંગ 80 સુધી આપેલું છે. તો શું 80 સેન્ટીમીટર જેટલા આપણે કાગળનો ઉપયોગ કરશું? ના, એવું નથી કરવાના. આપણે શું કરવાના છે કે 20 એકમ છે એના બરાબર 1 સેન્ટીમીટર જગ્યાનો ઉપયોગ કરવાના છીએ, બરોબર? તો બીજા 20 એકમે 2 સેન્ટીમીટર, ત્રીજા 2 એકમે 20 એકમે 4 સેન્ટીમીટર, 3 સેન્ટીમીટર, આમ સતત ને સતત મિત્રો આપણે આગળ વધવાના છીએ. જુઓ, અહીંયા 1 સેન્ટીમીટરે 20 એકમ લીધા, બીજા સેન્ટીમીટરે બીજા 20 એકમ એટલે 40, ત્રીજા સેન્ટીમીટરે ત્રીજા 20 એકમ. એવી રીતે મિત્રો સતત ચાલ્યા રાખવાનું છે. હવે આપણે વાત કરીએ જ્યારે સમયની વાત હોય ત્યારે 10 વર્ષ બરાબર 1 ઇંચ લીધું હોય તો એ પછી જાળવવાનું છે કે 1 સેન્ટીમીટર બરાબર 10 વર્ષ લીધું તો એના પછીનું જે ખાનું છે 1 સેન્ટીમીટર એમાં પણ 10 વર્ષની જ ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ, એક વખત લીધેલું સ્કેલ માપ ફરી ક્યારેય ફેરવવાનું નથી. દાખલા તરીકે અહીંયા 1 સેન્ટીમીટર થતું હોય અને 20 એકમ રાખ્યા અને બીજા 1 સેન્ટીમીટરે મિત્રો એ બીજા 20 એકમ જ ઉમેરવાના, એનાથી વધારે પણ નહીં અને એનાથી ઓછા પણ નહીં. એટલે ટૂંકમાં એમ કહી શકાય કે જે સ્કેલ માપ લો એ સ્કેલ માપ છે એ આખી આકૃતિ કે આલેખમાં જાળવવું પડશે. ત્યારબાદ મોટી આંકડાકીય માહિતી હોય તો એના માટે SS ની નિશાની કરી દેવામાં આવે છે. જે ધરી ઉપર ખૂબ મોટા આંકડામાં માહિતી આપેલી હોય કે આપણને એવું લાગે કે આમાં સમાતું નથી તો શું કરવાનું? SS ડબલ કેપિટલ S કરીને એ માહિતી છે એ દર્શાવવામાં આવશે. ઓકે, તો આપણે ફરીવાર જોઈ લઈએ કે આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે કયા કયા મુદ્દાઓ છે તેને ધ્યાનમાં રાખવાના છે. તો પ્રથમ મુદ્દો છે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન, જ્યાંથી આપણે માહિતી મેળવીએ તે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન હોવું જોઈએ. બીજું છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ. તો સ્વતંત્ર ચલ એટલે કયો, પરતંત્ર ચલ એટલે કયો તેની વાત કરી. સ્વતંત્ર ચલ આડી ધરી ઉપર, પરતંત્ર ચલ ઊભી ધરી ઉપર. ઓકે, ત્યારબાદ ત્રીજું છે સ્કેલ માપની પસંદગી કરવી. જે કઈ સ્કેલ માપ લો તેને શરૂઆતથી અંત સુધી જાળવવું.